ઓમ નમો નારાયણ, હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું અરુસ કિચનમાં. આજે આપણે બનાવશું કેરીનું ખાટું અથાણું. કેરીનું ખાટું અથાણું બનાવવા માટે આપણે આ 2 કિલો કેરી લીધી છે, જે દેશી કેરી આવે આપણે આથણાની એ જ લીધી છે, કેમ કે આથણા માટે આ કેરી બહુ સારી હોય છે. એટલે આપણે 2 કિલો કેરી લીધી છે. કેરીને આપણે મીઠા અને હળદરમાં બોળવાની હોય છે. એટલે પહેલાં આપણે આ મીઠું ને હળદર લીધું છે, 5 ચમચી આપણે મીઠું લીધું છે અને આ 4 ચમચી હળદર લીધી છે. તો આપણે એમાં જરૂર પ્રમાણે નાખીશું. તો આ કેરીને આપણે પહેલાં કાપી લેવાની છે. આપણે બહારથી કટકા કરાવીને લાવીએ તો પણ ચાલે ને ઘરે કરી નાખીએ તો પણ ચાલે. અને આપણે આ રીતે ટુકડા કરી લઈશું મોટા મોટા. આ રીતના આપણે આટલી આટલી સાઈઝના કાપશું. બહારથી ટુકડા કરીને લાવીએ તો પણ ચાલે અને આ રીતે આપણે ઘરે પણ કરી શકીએ. થોડીક મહેનત પડે પણ અત્યારે બને ત્યાં સુધી આપણે બહારનું ઓછું લાવતા હોય એ રીતે. આ આપણે કેરીના બધા ટુકડા આ રીતના કરી લીધા છે. હવે આપણે એને આ રીતે એક વાસણ હોય, ગમે એ તપેલું હોય કે ડબરો, એમાં આપણે આ રીતે નાખી દેવું. હવે આપણે આમાં હળદર ને મીઠું નાખવાનું છે. તો આ રીતે આપણે હળદર નાખશું આમાં 2 મોટી ચમચી. અને મીઠું નાખશું આપણે 3 ચમચી. આપણે મોટી મીઠું નાખ્યું છે એને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું. જરૂર પડશે તો વધારે નાખશું. આ રીતે હજી આપણે મીઠું થોડુંક નાખશું. હજી આ રીતે 4 ચમચી આપણે મીઠું નાખ્યું છે અને હળદર. હવે આને આપણે ઢાંકીને રાખી દઈશું ને વચ્ચે વચ્ચે થોડી થોડી વારે 2-2 કલાક એને હલાવતું રહેવાનું એમ. નાને આપણે 8 કલાક જેવું રાખશું આમાં, પછી એને સૂકવી દેવું આપણે. આપણે કેરી બોળીને રાખેલી હળદર મીઠામાં લગભગ 7-8 કલાક માટે, તો આપણે કેરી સરસ થઈ ગઈ છે આ રીતે એકદમ. એનું પાણી બધું હળદર મીઠાનું આ રીતે થઈ ગયું છે. તો હવે આપણે આને કાઢીને સૂકવી દેવાની છે. કોટનનું કોઈ પણ એક કપડું લઈ લેવાનું. પહેલાં એમાંથી આપણે પાણી નિતારી લેવાનું. તો પહેલાં આપણે પાણી નિતારી લેવું એનું. આને આપણે આ રીતની એક ચાયણી લેવાની, એમાં આપણે કાઢી લેવાનું એટલે પાણી બધું નીતરી જશે. પછી આપણે એને કોટનના કપડા ઉપર સૂકવી દેવાની આ રીતે. આ કેરીનું પાણી આપણે કાચની બોટલમાં ભરીને રાખી દેવાનું. કોઈ પણ આપણે અથાણું બનાવવું હોય તો આમાં આપણે બોળીને બનાવી શકીએ એમ. આખું વરસ પણ આપણે સાચવી શકીએ કેરીનું પાણી. કોઈ પણ બોટલમાં ભરીને રાખી દઈએ એટલે હાલે એમ, કે આપણે લસણનું કે ગમે ત્યારે મન થાય બનાવવાનું તો આ કેરીના પાણીમાં બોળીને આપણે બનાવી શકીએ એમ. હવે આ રીતે કોઈ પણ કોટનનું દુપટ્ટો લઈ લેવાનું, એમાં આપણે સૂકવી દેવાનું. આને આપણે પંખા નીચે જ સૂકવવાનું છે એમનેમ, રૂમમાં જ એમ, કે તડકામાં સૂકવવાનું નથી.
બધી હૂકવી દેવાની આ રીતે. આને લગભગ 5 થી 6 કલાક તો થાય જ હૂકાતા કેરીને, બધું પાણી એકદમ હૂકાઈ જવું જોઈએ એમ. અને આપણે આ રીતે હૂકવી દેવાની છે રૂમમાં, જેમ આપણે કેરીને હૂકવેલી એકદમ સરસ આ રીતે હૂકાઈ ગઈ છે, પાણીનો ભાગ ના હોવો જોઈએ એમ. આ રીતે કોરી થઈ જવી જોઈએ એકદમ. તો આપણી કેરી સરસ કોરી થઈ ગઈ છે આ રીતે. હવે આપણે મસાલા જોઈ લે હું. આપણે આ 2 કિલો કેરી હતી એટલે 1 કિલોમાં 200 ગ્રામ મસાલો જોઈએ આપણે. તો આપણે આ 2 કિલો છે તો આ 400 ગ્રામ મેં કુરિયા લીધા છે મેથીના. થોડોક આપણે વધારે મસાલો કરશું કે ઘાટો થાય સરસ, એટલે 400 ગ્રામ મેથીના કુરિયા લીધા છે આપણે, અને 100 ગ્રામ આપણે રાઈના કુરિયા લીધા છે. મેથીના વધારે જોઈએ છે કેમ કે ખટા અથાણામાં મેથીના કુરિયા જ વધારે હોય છે, એટલે આ 100 ગ્રામ આપણે રાઈના લીધા છે. આ આપણે કાશ્મીરી લાલ મરચું 6 થી 7 મોટી ચમચી લીધું છે, 2 ચમચી આપણે હળદર લીધી છે મોટી ચમચી જે આવે એ. મીઠું આપણે લીધું છે 4 ચમચી મોટી, 1 ચમચી આપણે આખા મરી લીધા છે ને 1 ચમચી આપણે હિંગ લીધી છે. આ ઓપ્શનલ છે, તમારે ન નાખવા હોય તો સ્કીપ પણ કરી શકો, પણ થોડાક નાખીએ તો સારું એમ. અને આપણે કાશ્મીરી લાલ મરચાં લીધા છે આખા 2. આ આપણે 1 કિલો તેલ લીધું છે, સિંગ તેલ જે આવે છે આપણે અથાણામાં, સિંગ તેલ જ આપણે નોર્મલી વાપરતા હોઈએ છીએ. તો 1 કિલો આપણે તેલ લીધું છે. પહેલાં આપણે તેલને ગરમ કરવા મૂકી દે હું, કેમ કે આને આપણે થોડી વાર લાગશે તેલને ગરમ થતા, એટલે તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આને પીસી લે હું. થોડાક મેથી છે ને થોડીક જાડી હોય છે એટલે એને થોડુંક આપણે પીસી લે હું. આ રીતે મિક્સર જારમાં લઈ અને એમાં આપણે નાખી દે હું. 2 વાર આપણે પીસવા જોઈએ કેમ કે આ વધારે છે થોડા, એટલે અને આપણે 2 થી 3 વાર જ ફેરવવાનું ખાલી, એ રીતે આને પીસી લે હું. આપણે કુરિયા પીસી લીધા છે મેથીના, આ રીતના થઈ જવા જોઈએ, બહુ ઝીણા નહીં આ રીતના. આને નાને આપણે જોઈ શકીએ, આ એકદમ જાડા છે, આ થોડાક ઝીણા. તો આને આપણે એક મોટા વાસણમાં કાઢી લઉં જેમાં આપણે મસાલો મિક્સ કરવાનો છે એમાં જ. હવે આપણે આને પીસી લઉં. આને એ જ રીતે આપણે પીસી લઉં. આપણે બધી મેથી આ રીતે પીસી લીધી છે. હવે આપણે એમાં રાઈના કુરિયા નાખી દઉં, એને આપણે મિક્સ કરી લઉં આ રીતે. તેલ હજી આપણું ગરમ નથી થયું, એકદમ ધુવાળા નીકળે એવું તેલ જોઈએ આપણે. હવે આપણે આમાં હળદર નાખી દઉં. અને મીઠું નાખી દઉં. અને આપણે મિક્સ કરી લઉં આ રીતે.
આપણે મીઠું બધું નાખી દેવું, જરૂર પડશે તો બીજું નાખશું, કેમ કે આગળ પડતું મીઠું જોઈએ આપણે આમાં. હવે આપણે આમાં કાળા મરી છે એ નાખી દઉં. અને મરચાં વચ્ચે રાખી દઉં આ રીતે. ઉપર હિંગ નાખી દઉં. હવે આપણે તેલને જોઈ લઉં સેજ. આપણે હિંગ નાખીને તેલ આપણું ગરમ થઈ ગયું છે. એકદમ સરસ ધુવાળા નીકળે એવું. આ તેલને આપણે મસાલા ઉપર નાખવાનું છે આ રીતે. બધો મસાલો એમાં તેલમાં વઘાર થઈ જવો જોઈએ એમ આ રીતનો. થોડીક વાર આપણે ઢાંકી દઉં. હવે આપણે મિક્સ કરી લઉં આ રીતે. હવે આને આપણે એકદમ ઠંડો થવા દેવાનો છે. ત્યાર પછી આપણે એમાં લાલ મરચું ને કેરી બે મિક્સ કરવાનું. એકદમ ઠંડુ થઈ જવું છે. થોડી વાર પંખા નીચે રાખીને આ રીતે હલાવશો એટલે થઈ જાય 10-1 મિનિટમાં. અને આ આપણે તેલ છે એ એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે અથાણામાં ઉપરથી નાખશું. જો વધારે જરૂર પડશે તો બીજું ગરમ કરીને ઠંડુ કરીને પછી જ નાખવાનું. હવે આને આપણે ઠાળી લેવું. આ આપણો મસાલો ઠંડો થઈ ગયો છે. આમાં થોડુંક મીઠું મને ઓછું લાગે છે તો હજી આપણે એમાં થોડુંક મીઠું નાખી દઉં 2 ચમચી જેટલું. મસાલો એકદમ ખારો હોવો જોઈએ, કેમ કે પછી આપણે અંદર તેલ આવે અને કેરી પણ આવે એટલે. હવે આપણે આમાં લાલ મરચું નાખી દઉં. એકદમ બરાબર મિક્સ કરી લેવાનું. હવે આપણે આમાં કેરી મિક્સ કરી લઈશું. આ રીતે થોડોક વધારે મસાલો નાખીએ એટલે મસાલો ખાવાની મજા આવે એમ. ઓલો આપણે ખાલી 1 કિલોમાં 200 ગ્રામ નાખીએ તો થોડોક ઓછો થાય. આ રીતે થોડો વધારે હોય તો સારું લાગે.
આ રીતે એકદમ બધું મિક્સ કરી લેવાનું. અને આ રીતે આમનામ બહાર રાખવું હોય તો બે દિવસ માટે રાખીને પછી બહેણીમાં ભરી હગી, અને અત્યારે ભરવું હોય તો પણ આપણે ભરી હગીએ. બહેણી એકદમ આખી નહીં ભરવા દેવાની, કેમકે આ મેથી પલળશે એટલે ફૂલશે, એટલે થોડીક મોટી થાય એમ. આ રીતે બધું મિક્સ કરી લેવાનું. અને આપણે હવે આ રીતની કાચની બહેણી હોય એમાં ભરી લેવાનું છે. બહેણી એકદમ કોરી હોવી જોઈએ, પાણીવાળી ના હોવી જોઈએ એમ, નહીં તો આથણું આપણું બગડી જાય. એકદમ કોરી હોવી જોઈએ એમ. એક બે દી અગાઉ જ એને આપણે ધોઈને કોરી કરી લેવાની એમ. હવે આપણે આમાં ભરી લેશું. બધું આપણે આમાં ભરી લેવું. આ આપણે બધું અથાણું આમાં ભરી લીધું છે, આટલી આપણે ભરાણીશ બહેણી. હજી તેલ આવશે થોડુંક ઉપર, કેમકે અથાણામાં આપણે તેલ વધારે જ નાખવાનું હંમેશા, એટલે કાળું નહીં પડે ને બગડશે નહીં. આ અથાણું મારો ભત્રીજો છે, ઈશાનગીરી વિનોદગીરી ગોસ્વામી, એને બહુ ભાવે મારા હાથનું. વેકેશનમાં જ્યારે આવે ત્યારે સવારમાં નાસ્તામાં એમ જ કહે, ફૈબા ખાટું અથાણું ને પરોઠા ને ચા, બસ કાયમી, એટલે એને બહુ ભાવે એ. આમાં આપણે તેલ આટલે સુધી તો છે જ, તો હજી આપણે આમાં થોડુંક તેલ નાખીશું એમ. જે આપણે આ વઘાર માટે લીધેલું આ તેલ આપણું ઠંડુ થઈ ગયું છે, તો આ તેલ આપણે એમાં નાખી દઉં. હંમેશા આથણામાં એક જ વાતનું ધ્યાન રાખવાનું, એટલે કોઈ દી આથણું ખરાબ નહીં થાય. આથણાની ઉપર તેલ હોવું જોઈએ, અને આથણું કાઢવામાં આપણે ભીનો ચમચો નહીં નાખવાનો, એ વાતનું ધ્યાન રાખવાનું એમ. આ રીતે આપણે તેલ નાખી દેવાનું. મારે બે બે વર્ષ જૂના અથાણા હજી એમનેમ જ પડ્યા છે, કેમકે એ ખરાબ નહીં થાય. આ રીતે આપણે રાખીએ એમ. પછી આ છેલ્લે આથણું આપણે થઈ રહીએ ને, જો થોડું ઘણું તેલ વધે તો તેલમાંથી આપણે તેલવાળી આથાણાના તેલવાળી ભાખરી પણ બનાવી શકીએ, એ બહુ સરસ લાગે. પરોઠા પણ બનાવી શકીએ, અથાણાના તેલ નાખી અને એનું બનાવીએ એટલે બહુ સરસ થાય એમ ભાખરી. ને મારા છોકરાને બહુ ભાવે, એટલે આ રીતે આપણે થોડું ઉપર તેલ રહેવા દેવાનું એમ. આપણું અથાણું તૈયાર થઈ ગયું છે, ખાટું કેરીનું. પછી આ સાઈડ આપણે થોડું લોહી નાખવાનું. કોઈ પણ કપડું કે કંઈ પણ લઈને આપણે પેપર કે લઈને આ સાફ કરી નાખવાનું. ગમે ત્યારે અથાણું કાઢીએ ત્યારે આ રીતે આમ જોઈતું હોય તો એને આપણે સાફ કરી લેવાનું એમ, એમનેમ નહીં મૂકવાની બહેણી, નહીં તો એ જગ્યાએ ફૂગ લાગી જાય એમ. એટલે આ રીતે સાફ કરી લેવાનું આપણે ગમે ત્યારે અથાણું કાઢીએ ત્યારે. તૈયાર છે આપણું ખાટી કેરીનું આથણું, ઘરના મસાલાનું. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ ખાટી કેરીનું આથણું.